હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અરવલ્લી એજ્યુકેશન. હું રાહુલ પટેલ. કેમ છો તમે બધા? મજામાં ને? આ વિડીયોની અંદર આપણે ઇન્ડિયન પિનલ કોડ 1860 ના પ્રકરણ નંબર 14 ની વાત કરીશું. તો તે પહેલા ઇન્ડિયન પિનલ કોડ 1860 ની બેઝિક માહિતી અને પ્રકરણ નંબર 13 સુધીની માહિતી તમે વિડીયો ન જોયા હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. આ વિડીયોની અંદર આપણે ઇન્ડિયન પિનલ કોડ 1860 ના પ્રકરણ નંબર 14 ની વાત કરીશું. તો પ્રકરણ નંબર 14 નું નામ છે જાહેર આરોગ્ય, સલામતી, સગવડ અને નીતિમત્તાને લગતા ગુના. જાહેર આરોગ્ય, સલામતી, સગવડ અને નીતિમત્તાને લગતા ગુના. આ પ્રકરણની અંદર કલમ નંબર 268 થી 294 એનો સમાવેશ થાય છે. ખાસ પ્રકરણનું નામ અને તેની અંદર સમાવેશ થતી કલમોના નંબર યાદ રાખવા. તો પ્રકરણ નંબર 14 જેનું નામ છે જાહેર આરોગ્ય, સલામતી, સગવડ અને નીતિમત્તાને લગતા ગુના, જેની અંદર કલમ નંબર 268 થી 294 એનો સમાવેશ થાય છે, જેની અંદર પરીક્ષાલક્ષી કલમોની માહિતી આપણે વિગતવાર લઈશું. તો કલમ નંબર 268 જાહેર ત્રાસદાયક કૃત્યની વ્યાખ્યા આપેલી છે. જાહેર ત્રાસદાયક કૃત્ય એટલે જે મિલકતનો ભોગવટો કરતા વ્યક્તિને હાનિ, ભય કે ત્રાસ પહોંચાડવા બાબત. હવે કોઈ પણ એમની પોતાની મિલકત હોય કે બીજાની મિલકત હોય તેનો ભોગવટો કરતા હોય, એટલે એ વસ્તુ વાપરવા માટે લીધી હોય કે કોઈ પણ આપણે ઉદાહરણ તરીકે આપણો પાડોશી છે, એને એ ઘર વાપરવા ભાડેથી રહેતો હોય કે એનું પોતાનું હોય, એ એનું ઘર ભોગવે છે, એની જગ્યામાં ભોગવટો કરે છે. હવે રાત્રે બધા સૂઈ જવાનું હોય અને આપણે લાઉડ સ્પીકર ઉપર સોંગ વગાડીએ કે આ રીતે સાળે આમ ફૂલ અવાજ ઉપર ડીજે વગાડવામાં આવે તો આ એક પ્રકારની એમની ઊંઘવામાં, સૂઈ જવામાં તકલીફ પડે અને આવું કંઈ પણ કાર્ય કરવામાં આવે તો એમને ત્રાસ આપ્યો કહેવાય. અથવા તો એમની ઘરે કચરો ફેંકવો એ પણ એક પ્રકારનો ત્રાસ આપ્યો કહેવાય. એમની ઘરની કંઈક વસ્તુ તોડી આપવી એ પણ એક હાનિ, એમની વસ્તુને હાનિ પહોંચાડી કહેવાય. અથવા તો રાત્રે ડરાવવા, આ બધા એક પ્રકારના ડર, હાનિ આપી કહેવાય. ડર, હાનિ અને ત્રાસ આપ્યો કહેવાય, જે બાજુવાળા પાડોશીને આપણે આપતા હોય કે કોઈ પણ જગ્યાએ કોઈ વ્યક્તિને આપતા હોય જે એમની પોતાની જગ્યાનો ભોગવટો કરી રહ્યા હોય, એમના આ જાહેર ત્રાસ. એટલે કોઈ પણ જગ્યાએ આ રીતે જાહેર પબ્લિકને આ રીતે ત્રાસ આપવો એટલે જાહેર ત્રાસદાયક કૃત્ય કહેવાય. જે આની વ્યાખ્યા આપેલી છે કલમ નંબર 268 માં. આમાં કલમ નંબર 221 જિંદગી જોખમમાં મૂકે તેવા રોગનો ચેપ કે કૃત્યથી ફેલાવવાનો સંભવ હોય તેવું બેદરકારી ભરેલું કૃત્ય. આવા કોઈ પણ રોગ ફેલાવાનો સંભવ હોય એવી કોઈ વ્યક્તિ હોય અને એવી એ વ્યક્તિના જે પ્રક્રિયા કરવી જોઈએ એ ન કરતું હોય. ઉદાહરણ તરીકે કોઈના કોરોના થયો છે, એ વ્યક્તિ ક્વોરન્ટાઇન થવાના બદલે બજારમાં ફરવા નીકળી જાય, માસ્ક ન પહેરે અને એ કોઈનું ભાન જ ના રાખે કે મારા કારણે બીજા કોઈ વ્યક્તિને કોરોના થઈ શકે છે, એવું કંઈ પણ ચેપ ફેલાઈ શકે છે, તો એવું ધ્યાન રાખ્યા વગર બેદરકારીથી અથવા ઈરાદાપૂર્વક આ રીતે નીકળી જાય બહાર તો તેને 6 મહિના સુધીની સજા અને 1000 રૂપિયા દંડ ફટકારવામાં આવે છે. કલમ નંબર 272 વેચવા ધારેલી ખાવાની કે પીવાની વસ્તુમાં ભેળસેળ કરવા બાબત. હવે ભેળસેળમાં તો તમને ખબર જ હશે, ન્યૂઝપેપર રેગ્યુલર વાંચતા હોય તો ઘણીવાર અમુક જે ડ્રિંક્સ છે, કોકોકોલા એવી ડ્રિંકના કોઈ ડુપ્લિકેટ બનાવતા હોય છે, જેની અંદર એ લાગે કોકોકોલા જેવી પણ એ એની જે શું કહેવાય ક્વોલિટી બકવાસ હોય અને જે એ સસ્તું પડતું હોય એ લોકો આ રીતે પૈસા કમાવા માટે અથવા તો બ્રેન્ડ નેમ ખરાબ કરવા માટે આવું રહસ્ય ચલાવતા હોય છે. તો આવી જે પીવામાં એ ભેળસેળ કરતા હોય કે ખરાબ વસ્તુ આપતા હોય, કોઈ પણ બીજું લિક્વિડ ભેગું કરતા હોય જે એ માનવ માટે પણ હાનિકારક હોય, અથવા તો જે મીઠાઈની દુકાનવાળા હોય છે એ એમની મીઠાઈમાં ભેળસેળ કરતા હોય, તો આવું કોઈ પણ કાર્ય કરવામાં આવે તો એનો ભેળસેળનો ગુનો લાગે અને જેની અંદર 6 મહિના સુધીની સજા અને 1000 રૂપિયા દંડ ફટકારવામાં આવે છે. કલમ નંબર 274 ઔષધિમાં ભેળસેળ કરવા બાબત. અહીંયા કોઈ પણ વેચવા ધારેલી વસ્તુમાં એટલે ખાવા પીવાની વસ્તુની વાત હતી. અહીંયા ઔષધિ જે દવા તરીકે ઉપયોગ થાય છે, ઉદાહરણ તરીકે આપણે મધનો દવા તરીકે ઉપયોગ કરીએ છીએ. આ જે ઉપયોગ આપણે મધ કરીએ છીએ, આપણે કોઈ પણ બ્રાન્ડનું અથવા ડાબરનું લાયા અથવા તો પતંજલિનું મધ લાયા, હવે એની અંદર ભેળસેળ કરેલી હોય એટલે મધની જગ્યાએ બીજું કોઈ પણ લિક્વિડ બનાવીને મધ જેવો દેખાવ કરીને આપવામાં આવ્યું હોય તો એને ભેળસેળ કરી કહેવાય અને એ વસ્તુ એમને સસ્તી પડતી હોય. તો આ રીતે જે ઔષધિમાં ભેળસેળ કરવામાં આવે તો પણ 6 મહિનાની સજા અને 1000 રૂપિયા દંડ ફટકારવામાં આવે છે. કલમ નંબર 277 જાહેર જળાશયનું પાણી દૂષિત કરવા બાબત. હવે જાહેર જળાશયો કયા કયા હું તમને કહી દઉં તો નદી છે,
તળાવ છે, પછી ડેમ છે, આ એ જાહેર જળાશયો કહેવાય. આ જાહેર જળાશયોને પ્રદૂષિત કરવા એટલે દૂષિત કરવાની વાત છે. તો જાહેર જળાશયોમાં કચરો ફેંકવો અથવા તેની અંદર પેશાબ કરવો અથવા તો કોઈની અંદર ખરાબ ગટરનું પાણી નાખવું, આવું કોઈ પણ કાર્ય કરવામાં આવે તો જાહેર જળાશયને દૂષિત કર્યું કહેવાય. અથવા તો કોઈ પેશાબ કરતું જણાઈ આવે, કચરો ફેંકતું જણાઈ આવે કે દૂષિત પાણી કોઈ કંપનીનું અંદર નદીમાં કે ડેમમાં છોડવામાં આવતું હોય, આવું જો પકડાય તો તેને 3 મહિનાની કેદ અને 500 રૂપિયા દંડ ફટકારવામાં આવે છે. હવે કલમ નંબર 278, વાતાવરણમાં તંદુરસ્તીને નુકસાન બને તે રીતે હવાને પ્રદૂષિત કરવી. હવે હવા પ્રદૂષિત થાય એ તમને ખબર જ હશે કે હવા કોઈ પણ ખરાબ ધુમાડાથી એટલે SO2 છે, NO2 છે, આવા કોઈ પણ વાયુઓ છે તેનાથી ખરાબ થાય. હવે કોઈ પણ કંપની છે પ્લાસ્ટિકની હોય કે કોઈ પણ અલગ અલગ બહુ બધી કંપનીઓ છે એની અંદર આવા વાયુઓ છૂટા પડતા હોય, આવા વાયુઓ એ જમીન ઉપર જલ્દી આવી શકતા નથી પરંતુ નીચે છોડવામાં આવે તો એ વાતાવરણને દૂષિત કરે છે અને એ માણસની શ્વાસોશ્વાસની પ્રક્રિયામાં અંદર લેવાય તો એ હાનિ પહોંચે, એ નુકસાન થાય, માનવને પણ નુકસાન થાય, એના ફેફડાને પણ નુકસાન થાય. આવું એટલે વાતાવરણની હવાને દૂષિત કરવામાં આવે આ રીતે કે ધુમાડો નીચે છોડવામાં આવે અથવા તો સરકારની પરમિશન લીધા વગર કોઈ પણ ધુમાડો છોડવામાં આવે તો આવું કોઈ પણ કાર્ય કરવામાં આવે તો 500 રૂપિયાનો દંડ ફટકારવામાં આવે છે. કલમ નંબર 279, સારી આમ બેદરકારીથી વાહન ચલાવવા. હવે સારી આમ બેદરકારીથી એટલે તમને ખબર જ હશે કે કોઈ પણ મૃત્યુ થઈ જાય એ રીતે બાઇક ચલાવવામાં આવે, કોઈ પણ ગાડી ચલાવવામાં આવે કે ટ્રક ચલાવવામાં એ રીતે ચલાવવામાં આવે કે શું કહેવાય, આની અંદર ખાસ ઉદાહરણ તરીકે રોડ રોમિયો, જે બાઇકો લઈને આવતા હોય, બાઇકોમાં આમ આંટા મારતા હોય, સ્ટન્ટ મારતા હોય રસ્તા વચ્ચે, જેનાથી કોઈ પણ વ્યક્તિને એક્સિડન્ટ થઈને મૃત્યુ બી થઈ શકે, એવું કોઈ પણ કાર્ય કરતા હોય તો તેને 6 મહિનાની કેદ અને 1000 રૂપિયા દંડ કરવામાં આવે છે. અને બીજી છે એના જેવી જ કલમ છે, કલમ નંબર 280. પણ આ કલમ નંબર 279 છે, કોઈ પણ એક્સિડન્ટ થાય ને તો આ કલમ તો લગાવવામાં આવે જ છે કે સારી આમ બેદરકારી પૂર્વક વાહન ચલાવ્યું હશે એટલે જ એક્સિડન્ટ થયો હશે. એટલે કલમ નંબર 279 છે એ કોઈ પણ એક્સિડન્ટ થાય તો એ કલમ લગાવવામાં આવે છે. કલમ નંબર 280, બેદરકારીથી વાહન ચલાવવું એટલે કાળજી રાખ્યા વગર બેકાળજીથી વાહન ચલાવવું, બેદરકારીથી વાહન ચલાવવું, આ રીતે વાહન ચલાવવામાં આવે તો તેને 6 મહિનાની કેદ અને 1000 રૂપિયા દંડ. બેદરકારીથી એટલે હવે કોઈ પણ રસ્તા ઉપર તમને ખબર હોય તો અનગોર રાઉન્ડ કરી અને 40ની સ્પીડ નોટ કરેલી હોય, હવે 40ની સ્પીડ કરતા વધારે બાઇક ચલાવવામાં આવે તો એ રોડ શું કહેવાય, એ સ્પીડ વધારના કારણે એક્સિડન્ટ થાય, એ બેકાળજી કહેવાય કે એ ભાઈ એમને કંઈક નક્કી કર્યું હશે, સરકારે કંઈક નક્કી કર્યું હશે કે આ રસ્તા પર એનાથી વધારે જવાથી કંઈક હાનિ, કંઈક નુકસાન કે કંઈક એક્સિડન્ટ થાય તેવી સંભાવના છે, એટલા માટે એ સ્પીડ કે જમ્પ કે એ બધું લગાવવામાં આવે છે અને એ જોયા વગર ફૂલ સ્પીડમાં જવા દેવામાં આવે અથવા તો કોઈ પણ વ્યક્તિનું ધ્યાન રાખ્યા વગર રોંગ સાઈડથી સાઈડ લેવામાં આવે. આ બેદરકારીથી આ રીતે વાહન ચલાવવામાં આવે તો તેને 6 મહિનાની કેદ અને 1000 રૂપિયા દંડ ફટકારવામાં આવે છે. કલમ નંબર 279, પાલતુ પશુને છૂટા મૂકી દેવા. હવે પાલતુ પશુ હોય એ ઘાસચારો ચરવા ફૂંકી દેવામાં આવે કે ભાઈ આપણી ગાયો કે ભેંસો છૂટી કરી દેવામાં આવી. હવે કોઈના ખેતરમાં જઈને ઘાસ ચરી આવે, એમની કોઈ પણ ઘઉં છે કે કોઈ પણ મકાઈ વાયેલી હોય એ બધું તોડી નાખે અને ખાઈ જાય ને આવું કોઈ પણ બેદરકારી એટલે શું કહેવાય, પાલતુ પશુને છૂટા કરી દેવામાં આવે એ રીતે છૂટા કરી શકાય નહીં. અને એવું કોઈ છૂટી કરી દીધેલું જણાય તો તેને 6 મહિનાની કેદ અથવા 1000 રૂપિયા દંડ અથવા તો આ બંને કરવામાં આવે છે. કલમ નંબર 292, અશ્લીલ પુસ્તકો વગેરેનું વેચાણ કરવું. અશ્લીલ એટલે જે ખરાબ પુસ્તકો હોય તે, એવી પુસ્તકો હોય, તેવા ફોટો હોય, તેવા ઓડિયો હોય કે વિડીયો, આ કોઈ પણ વસ્તુનું વેચાણ કરવામાં આવે તો એ અશ્લીલ પુસ્તકોની અંદર આવી જાય છે. એટલે અશ્લીલ પુસ્તકો હોય, અશ્લીલ ફોટોઝ હોય, અશ્લીલ મેગેઝિન્સ હોય, અશ્લીલ વિડીયો હોય કે અશ્લીલ ઓડિયો હોય, આવા કોઈ પણ પ્રકારના વેચાણ કરવામાં આવે તો તેની અંદર 2 વર્ષ સુધીની સજા પ્લસ 500 રૂપિયા દંડ ફટકારવામાં આવે છે. કલમ નંબર 293, 20 વર્ષથી ઓછી ઉંમરના વ્યક્તિને અશ્લીલ પુસ્તકનું વેચાણ કરવું. અશ્લીલ પુસ્તકની અંદર જે રીતે મેં તમને કહ્યું તે રીતે અશ્લીલ વિડીયો, અશ્લીલ ઓડિયો, અશ્લીલ મેગેઝિન્સ, અશ્લીલ ફોટોઝ કે અશ્લીલ કોઈ પણ વસ્તુ જે પુસ્તક હોય આ રીતે 20 વર્ષથી નાના વ્યક્તિને વેચવામાં આવે એટલે 1 વર્ષ, 5 વર્ષનું હોય કે 10 વર્ષનું હોય, 15 વર્ષનું, 18 વર્ષનું એટલે 20 વર્ષથી નીચેના
કોઈ પણ બાળકને વેચવામાં આવું અશ્લીલ પુસ્તક, ઓડિયો, વિડીયો કે આવું વેચવામાં આવે તો તેને જો પ્રથમવાર જો આ વ્યક્તિ આ રીતે વેચતું પકડાય તો 3 વર્ષ સુધીની સજા પ્લસ 200 રૂપિયા દંડ થાય છે. 3 વર્ષ સુધીની સજા અથવા તો બંને, એટલે આ 3 વર્ષની સજા પ્લસ 200 રૂપિયા દંડ એ બંને સુધીનું થઈ શકે છે. અને આ વ્યક્તિ જો બીજી વાર આવું કરતો પકડાય, એટલે પ્રથમવાર તો આટલી સજા મળી જ હોય અથવા તો એનો દંડ કરીને છૂટો કરી દીધો હોય, તો પણ છતાં તે આવું કરતો હોય ફરીવાર તો 7 વર્ષ સુધીની સજા અને 5000 સુધીનો દંડ કરવામાં આવે છે. કલમ નંબર 294 અશ્લીલ ગીતો, ચેનચારા કે અભિનય કરવા. હવે અશ્લીલ એટલે ખરાબ કાર્ય કરવા, તો અથવા તો કપડાં પહેર્યા વગર બજારમાં નીકળી જવું, ચેનચારા કરવા એટલે કોઈને કંઈક ખરાબ ઈશારા કરવા કે કોઈ પણ ખરાબ ઈશારા એટલે તમે સમજી ગયા હશો. પછી ગીતો ગાવા એટલે ગારો બોલતા બોલતા ગીતો ગાવા, એવા અશ્લીલ ગીતો ગાવા, એવું કોઈ પણ કાર્ય કરવામાં આવે તો તેની અંદર 3 મહિના સુધીની સજા અથવા દંડ અથવા તો આ બંને કરવામાં આવે છે. આ પણ ચેપ્ટર એકદમ નાનું જ હતું. આગળના અમારા વિડીયોઝ જોવા અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો. ધન્યવાદ.